हसन शुक्रिया जजाकला अमीन भाई थैंक यू वेरी मच माशाल्लाह बहुत इंपॉर्टेंट बात तमे कहरा तो हत्यारे मारा वाला खुजारी जो ना बना रहा हूँ अत्यारे हमारी दरमियान में डॉक्टर साहब मौजूद छे हलो अपने डॉक्टर साहब साथ कहीं जानवानू मले ने कहीं मैसेज मले जे पण कहीं तमने कहीं मैसेज के कहीं होय तो तमे जरूर अपना साथ कॉन्टेक्ट करजो अमारी दरमियान में छे इंशाल्लाह बातचीत नो एक टूंक में सिलसिलो जारी रखे तो हूँ डॉक्टर साहब ने माइक आप पूछू इंशाल्लाह प्रोग्राम शुरू कर से जजाकल्ला थैंक यू डॉक्टर साहब हसन बिस्मिल्लाहिर्रहमानिर्रहीम वला हौला वला कुव्वत इल्ला बिल्लाहिल अलील अज़ीम तमारो शुक्रिया अमीनभाई प्रमुखशी अने नजीरभाई उप प्रमुख सलीमभाई खोजा टीवी ना चेरमेन अने कार्यवाहक जे अहींया छे सलामुन अलैकुम अने सांभळनार सलामुन अलैकुम व रहमतुल्लाही व बरकातहू अलैकुम सलाम व रहमतुल्लाह अमीनभाई तमारो हूँ शुक्रिया छू कि तमे आ खोजा टीवी नो परिचय बहु स्पष्ट रीते तमे मने आप्या एमा बे त्रण वस्तुओ जे मने जाणवानी मळी हूँ बहु खुश छू अने ज्यारे आपणे आवी वातचीत तो सांभळीए के कुंभमां मीडिया माटे आपणे आ एक नानू बीयू खोजा टीवी तरीके वाव्यू तू एनी ज्यारे हूँ पोटेन्शियल जोउं छू तो मने बहु मोटी पोटेन्शियल देखाय छे आ केवी रीते आव्यु एना उपर जो आपणे विचार करिए तो एक माणसनो ख्याल मने खबर नथी के कोनो ख्याल हतो आ शायद सलीमभाईनो ख्याल हशे शायद अमीनभाईनो ख्याल हशे शायद बीजा प्रमुखोनो ख्याल हशे कि आपणे खोजा टीवी शुरू करिए पण ए ख्यालथी शुरू थयो एक ख्याल आव्यो एक ख्याल पछी एक डिटर्मिनेशन पैदा थई कि आ करवू जोईए ज्यारे पेलू पगलू लीधू कि आ करिए ए करवाथी आजे रेडियो ने टीवी आपणी समक्ष आव्यु छे खोजा टीवी ने रेडियो अत्यारे तो एम लागे छे मने के रेयुनियन ने माडागास्कर ने फ्रांसना जे माणसो भाईओ छे आनो वधारे पड़तो लाभ ले छे कारण के गुजरातीमां आ एक मीडिया छे પણ હું જેમ વિચાર કરું છું કે મને તો એમ લાગે છે કે આ ખોજા ટીવી જે ખ્યાલ અહીંયા રેયુનિયનમાં શરૂ થયો હતો અને હું તમને આશીર્વાદ આપું છું કે આ ખોજા જે આપણી ખોજાની દુનિયા છે એ ખોજા દુનિયાનું આ એક મીડિયા બને ખાલી ગુજરાતીમાં પણ નહીં પણ ઇન્શાઅલ્લાહ અહીંયાથી રેયુનિયનમાંથી ઇંગ્લિશમાં એ પણ પ્રોગ્રામો એવા આપણે બનાવી શકીએ છીએ કે જેનો લાભ એંગ્લો પીપલ છે એંગ્લો કોમ્યુનિટી આપણી ખોજાની છે પૂરો પૂરો લાભ આ લઈ શકે આ મારો ખ્યાલ છે અને ઇન્શાલ્લાહ એક જમાનો આવશે કે જ્યારે આપણી પાસે એવી દૂર અંદેશીની લીડરશીપ અહીંયા રેયુનિયનમાં હોય કે જે આ સમજી શકતા હોય કે ભાઈ આ કરવા જેવી વસ્તુ છે અને આમાંથી આપણી મઝહબોના જે બુનિયાદી પાયાઓ છે એ સમાઈ જશે તો મને પૂરો ભરોસો છે કે આ ખોજા ટીવી ઇન્શાલ્લાહ 5-10 વર્ષની અંદર એક એક સ્પષ્ટ અને સોલિડ મીડિયા આપણી પાસે હશે ઇન્શાલ્લાહ હસન શુક્રિયા માશાલ્લાહ તમે તો બહુ ટૂંક સમયની અંદર એક બહુ ઇમ્પોર્ટન્ટ વાત કરી દીધા કે સોશિયલ મીડિયાની એની વેલ્યુ તમે બયાન કર્યા મને વાકી આપણે એ અત્યારે ચીજની જરૂરત છે જે તમે પોતે માશાલ્લાહ આગાહી આપ્યા અલ્લાહ તમને સલામત રાખે મારું ફક્ત સવાલ તો નથી એક જાતનું રિક્વેસ્ટ છે અને ફક્ત કે તમે એક જે વાત કરી આ તમને યાદ છે એક તમારું અવેકનિંગ પ્રોજેક્ટ છે અત્યારે બહુ ઇન્ટરેસ્ટિંગ છે અને હું એના ઉપર કાફી શોખથી સાંભળું છું આપણા મોહમ્મદ અલી ને બધાએ માશાલ્લાહ મારા જે છોકરાઓ છે બચ્ચાઓ છે એ લોકો પણ સાંભળે છે મને યાદ છે કે તમે એક વાત કર્યા હતા કે 4 વસ્તુને આપણે ન ભૂલવું જોઈએ એક માત્ર ખુદાને માત્ર સમાજ એવું કાંઈ હતું કે જે એની જરાક મને ખબર છે કે આપણે જરાક એને તમારાથી પાછો સાંભળે તો મને લાગે છે એ એક લિંક છે તો વધારે પડતું આપણે કંઈ જાણવાનું મળશે પ્લીઝ
ની આની સાથે હું જે અવેકનિંગ પ્રોજેક્ટની વાત પણ કરી શકીશ, કારણ કે બહુ જરૂર છે. અને હું પહેલાં તો આભાર શુક્રિયા છું કે અમીનભાઈએ મને આમંત્રણ આપી અને અહીંયા બોલાવ્યા અને મને મોકો આપ્યો કે આ જે તમે સેમિનાર્સ અમારી સમક્ષ રજૂ કરો. મને બેહદ ખુશ થઈ છે કે આપણી જે પબ્લિક પણ જે આવી છે સાંભળવા માટે તો અને સાંભળે છે, તો ઇન્શા અલ્લાહ આનો કાંઈક જે મકસદ છે અને જે બેનિફિટ છે, જે ફાયદો છે, એ જો 2% આપણે જો પહોંચાડીએ તો અલ્લાહ સુબહાન વ તઆલાને આપણે શુક્ર માની શુક્ર તો માની જ લીધા છે કે આપણને અહીંયા મોકો આપ્યો પહેલાં. પણ જે તમે 4 વસ્તુ કરો છો એ વસ્તુ તો બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. આપણે ગુજરાતી પણ ભૂલવું ન જોઈએ. અને એક વસ્તુ રેયુનિયનમાં, પર્ટિક્યુલરલી હું માડાગાસ્કર પણ જઈ આવ્યો છું, રેયુનિયનમાં મને જે જાણવા મળી છે આ છે કે રેયુનિયનમાં આ ગુજરાતી પણ ટકી રહ્યું છે. અને બીજું કે એના ઉપર માણસોનો ખ્યાલ પણ છે કે ભાઈ કોઈક રીતે આપણને આ ગુજરાતી પણ, એટલે કે આપણું ગુજરાતી કલ્ચર, એવું નથી કે ખરાબ વસ્તુ જે છે એને આપણે સાચવીએ, નહીં. ગુજરાતી કલ્ચરોમાં અમુક ઘણા સારી વસ્તુઓ છે એને આપણે સાચવી લઈએ. એમાં આપણા 4 વસ્તુ જે છે એ આ છે કે પહેલી વસ્તુ તો ગુજરાતી છે કે નહીં એ એક બાજુ, પણ આપણા પાલનહારને આપણે ભૂલવું ન જોઈએ. જો આપણે પાલનહાર અલ્લાહ સુબહાન વ તઆલાને ભૂલી જશું તો પછી આપણે ખોટા રસ્તે જઈએ. બિલકુલ, ભટકતા માણસો થઈ શકશું, ભટકતી કોમ થઈ શકશું. બેશક, અને એ આપણે એમાં આપણા માટે ફાયદો નથી. બીજું જે છે એ આપણી માને આપણને ભૂલવું ન જોઈએ, કારણ કે માં એક પાયો છે, બુનિયાદી પાયો છે સમાજનો. અને જો માં આપણે જન્મ આપી હોય તો એક રિશ્તો આપણો બંધાય છે, એ રિશ્તાથી બાપનો રિશ્તો બને છે, એ રિશ્તાથી ભાઈ બહેનોનો રિશ્તો બને છે, એક પરિવાર બને છે. પરિવાર જો મજબૂત હોય તો સમાજ મજબૂત થાય, સમાજ મજબૂત હોય તો કોમ મજબૂત થાય, અને કોમ મજબૂત હોય તો ઇન્સાનિયત મજબૂત. તો માની વેલ્યુ આપણે સમજી શકીએ છીએ. અને જો આપણે ખાલી એના ઉપર જ વિચાર કરીએ તો એક માં આખી કોમને ચેન્જ કરી શકે છે. ત્રીજી વસ્તુ છે માતૃભાષા. માતૃભાષાનો મતલબ એમ કે જે આપણી ભાષા, જે આપણને કલ્ચર આપ્યું હોય, જેનાથી આપણે એકબીજાની સાથે વાતચીત કરી શકીએ છીએ, સમજી શકીએ છીએ, તો એ પણ આપણને ભૂલવી ન જોઈએ માતૃભાષા. એનો મતલબ એમ નહીં કે આપણે પછી ફ્રેન્ચ ન શીખીએ ને અરબિક ન શીખીએ ને ઇંગ્લિશ ન શીખીએ. શીખો, જેટલી લેંગ્વેજ આપણને આવડે એટલે આપણા માટે સારી છે, કારણ કે આપણી પ્રગતિ વધશે. પણ માતૃભાષા જે છે એ જે આપણને આઇડેન્ટિટી આપે છે, એટલીસ્ટ આપણે એ કહી શકીએ કે હું ક્યાંથી આવ્યો છું. જ્યાં આપણે સમજી શકશું કે હું ક્યાંથી આવ્યો છું તો આપણને સમજ પડશે હું છું ક્યાં. અને એ જો આપણને ખબર પડશે તો આપણે દિશા આપણી બનાવી શકશું. તમે બહુ સારી વસ્તુ કરી હું અહીંયા આવ્યો ત્યારે, કે અમુક માણસો પાસે મંઝિલ હોય છે પણ રસ્તાઓ નથી હોતા, અમુક પાસે રસ્તાઓ હોય છે તો મંઝિલ નથી હોતી. આપણી પાસે મંઝિલ છે, રસ્તાઓ પણ છે, પણ આપણી પાસે આપણે વાત એમ કરીએ કે ગફલામાં છે. ગફલા સમજો છો ને, ગફલતમાં છે, નેગ્લિજન્સમાં છે, બેદરકારી. બેશક, કે આપણી પાસે હોવા છતાંય આપણે બસ આપણે જ્યાં છે સરખાય છે, કામ નહીં આવે આજની દુનિયામાં. તમે આવો સેમિનારમાં તો તમને ખબર પડશે કે આજની દુનિયાનો ફોર્સ કેટલો મોટો છે. બેશક, બિલકુલ. છેલ્લી વસ્તુ જે છે એ હું એ ભૂલી ગયો છું, શું છે? માતૃ સમાજ. કોમ, આપણી કોમ આપણને પ્રોટેક્શન આપે છે. થેન્ક યુ. આપણી કોમની જવાબદારીઓ ખાલી અમીનભાઈ પાસે જ નથી, કે સલીમભાઈ ઉપર જ નથી, કે નઝીરભાઈ ઉપર જ નથી, કે આપણા આલિમ અહીંયા બેઠા છે એના ઉપર નથી. શેખ અલી અસગર, હું બહુ ખુશ છું. શેખ અલી અસગર બધા સેમિનારમાં આવ્યા છે, માશાઅલ્લાહ. બધા સેમિનારમાં રવિવારના આવ્યા હતા મને સાંભળવા, શનિવારના હતા મને લાગે છે, ખબર નથી, પણ ગઈકાલે હતા. એનો ચહેરો જોઈને હું બહુ ખુશ થઉં છું કે એ એક આલિમ છે કે જે મારી ગુજરાતી સમજતા ન હોય કદાચ બરાબર, પણ એટલું સમજતા હશે કે આમાં કઈ હિકમત હશે એટલે તો આવતા હશે કે નહીં. બિલકુલ. તો જે એક આલિમ જે ગુજરાતી નથી સમજતા, જે સમજે છે, માશાઅલ્લાહ સમજે છે, પણ એ હિકમત તો સમજતા હશે એટલે અહીંયા મારી પાસે. માતૃ સમાજ, એ સમાજ
જ્યારે આપણે જન્મે છે ત્યારે આપણને પ્રોટેક્શન આપણે છે, મરીએ છીએ ત્યારે આપણને દફનાવે છે, રમઝાનને મુહર્રમ મહિનાના પ્રોગ્રામો કરે છે, જ્યારે આપણી પાસે કોઈ દુઃખો આવે છે તો દુઃખ માટે આપણે એની પાસે જઈએ છીએ. જ્યારે એ સમાજ આપણને પ્રોટેક્શન આપતી હોય તો આપણી જવાબદારી છે કે એ લીડરો જ્યારે આપણી પાસે માંગણી કરે કે આપણને આ કરવાનું છે, ઊભા થઈ જાઓ, સપોર્ટ આપો, તો આપણને હંમેશા એ લોકોને સપોર્ટ આપવું જોઈએ. એ લોકોને ક્રિટિસાઇઝ ન કરવું જોઈએ. ક્રિટિસાઇઝ કરવાથી આપણી આપણી કોમમાં તફાવતો આવે છે. આપણી કોમનું જે સ્ટ્રક્ચર છે એમાં મીટિંગો છે, એમાં મીટિંગોમાં આવીને તમે બોલો જે કાંઈ આપણે કાંઈ પ્રોબ્લેમ હોય, પણ મીટિંગ જ્યારે ન હોય બારે જઈને આપણે એ લોકોને ક્રિટિસાઇઝ ન કરવું જોઈએ, એ લોકોને સપોર્ટ આપવું જોઈએ. ને એ લોકોની કોઈ મિસ્ટેક થઈ ગઈ હોય તો આપણી પાસે એવી વસ્તુ હોવી જોઈએ જેને આપણે કહીએ છીએ ફરગીવનેસ, જી ગુજરાતીમાં ફરગીવનેસ, એટલે કે દયા હોવી જોઈએ, દયાથી જોવું જોઈએ અને કે ભાઈ ઇન્સાન છે, ભૂલને પાત્ર છે, થઈ જાય, માફી કરી, માફી માંગે. પણ જ્યારે બોલવાનો વખત હોય ત્યારે બોલીએ આપણે માતૃ સમાજ. હવે હું મારી જે અહીંયા સેમિનાર કન્ડક્ટ કરું છું એમાં મુસ્તફાભાઈ એક બે વસ્તુ કહી દઉં, કારણ કે ટાઈમે નમાઝનો થઈ જાય છે. શુક્રિયા. તો બેઝિકલી એટલે કે બુનિયાદી વસ્તુ એ છે કે આજે કોમમાં જાગૃતિ લઈ આવવાની જરૂર છે. બિલકુલ. અને આપણે એવી જાગૃતિ લઈ આવે કે જાગૃતિથી આપણી પ્રગતિ થાય. બિલકુલ. જાગૃતિ એક જાગૃતિ એવી છે કે જેમાં પ્રગતિ થાય જ નહીં, ખાલી જાગૃત જ રહીએ, નહીં પણ આપણી જાગૃતિ એવી હોવી જોઈએ કે જેમાં પ્રગતિ આપણે લઈ આવે. તો એ જાગૃતિ ક્યારે આપણને આવે કે એ જ્યારે આપણે સમજીએ કે આપણા પ્રહારો ક્યાં છે, ચેલેન્જીસ ક્યાં છે. એ જે ચેલેન્જીસ આપણે સમજી શકીએ પછી આપણને એ સમજવાનું છે કે આપણા ઇન્સ્ટિટ્યુશન પાસે એવા હથિયારો છે કે જે એનો સામનો કરી શકે. તો મારા મગજમાં, મારી રિસર્ચમાં ત્રણ એવી ઇન્સ્ટિટ્યુશન છે કે જે આનો સામનો કરી શકીએ છીએ ને અને આપણને મજબૂત બનાવી જોઈએ. પહેલી વસ્તુ છે ફેમિલી, બીજી વસ્તુ છે મેમ્બર, અને ત્રીજી વસ્તુ છે મદ્રેસા. આયા આપણને એ સમજવાનું છે કે આ ત્રણ ઇન્સ્ટિટ્યુશનો મજબૂતો છે કે જે સામનો કરી શકે, અને જો ન કરી શકતા હોય તો આ ત્રણ ઇન્સ્ટિટ્યુશનને આપણે મજબૂત બનાવી જોઈએ. અને મારી આખી સેમિનાર જે છે એના આના ઉપર છે. સુબહાનઅલ્લાહ. આસાન તો શુક્રિયા, જઝાકલા ડૉક્ટર સાહેબ, થેન્ક યુ વેરી મચ, કે તમે બહુ ફાઇન રીતે અને સરખી રીતે તમે એક્સપ્લેન કર્યા. ઇન્શાલ્લાહ તઆલા અને મારા વહાલા ખોજા રેડિયોના સાંભળનારાઓ, મારી ખાસ માંગણી છે, રિક્વેસ્ટ છે, હમ્બલ રિક્વેસ્ટ કરું છું કે એ સેમિનાર આપણે બધા અટેન્ડ કરે, લાભ લઈએ. એનાથી આપણે ઘણું બધું જાણવાનું મળે છે, અને સાથે સાથે જ્યારે અમે એને લાભ લઈ લઈએ તો આપણી ફરજ એ બને છે કે આપણે એને બીજા સુધી શેર કરે, બીજા સુધી આપણે પહોંચાડે, કારણ કે બહુ જરૂરી છે. કારણ કે મૌલા અલી અલૈહિસ્સલામનો જુમલો છે કે સારી વસ્તુ જાણે અમે તમે બીજા સાથે શેર કરશો તો એનો લાભ દુનિયાભરમાં થશે, અને એક ખુશ્બુની માનીત દુનિયા ખુશ્બુદાર થશે. તો જઝાકલ્લા, તમારું બધાનું શુક્રિયા અદા કરું છું કે જે તમે સાંભળ્યા, તમારો કિંમતી ટાઈમ આપ્યા, અને ડૉક્ટર સાહેબનું પણ અલહમદુલિલ્લાહ, અને અલ્હાજ અમીનભાઈનું ને જે પૂરી ટીમ અહીંયા આવી છે. થેન્ક યુ. વાખર દાવાના અને અલહમદુલિલ્લાહ રબ્બિલ આલમીન. થેન્ક યુ.